સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના અમીનપુર ફ્લાવર પ્લોટ ઉપર યુપીએલ લિમિટેડ કંપની દ્વારા ખેડૂત સેમિનાર યોજાયું હતું, જેમાં પ્રાંતિજ સહિત આજુબાજુના ફ્લાવર પકડતા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાંતિજે શાકભાજી માટે પ્રખ્યાત છે. એમાં ફ્લાવરની શાકભાજી ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ માંગની સાથે વખણાય છે. તો પ્રાંતિજમાં ફ્લાવરની શાકભાજી મોટા પ્રમાણમાં તેનું ઉત્પાદન થાય છે અને આ સાથે વિવિધ કંપનીઓ દ્વારા ફ્લાવરના ધરુંનું વેચાણ પણ કરે છે. તો કેટલીક કંપનીઓ પોતે ફ્લાવરનું ધરું ખેડૂતના ખેતરમાં તૈયાર કરી તેની ક્વોલિટી સહિત વજન અને સફેદી માટે જાણીતી છે અને ખેડૂતના પ્લોટમાં પોતે ધરુંની વાવણી કરી તેની ખેડૂતોને ખાતરી પણ કરાવે છે અને ખેડૂત સેમિનાર પણ યોજે છે. ત્યારે પ્રાંતિજના અમીનપુર ખાતે પણ એડવાન્તા ગોલ્ડ સીડ યુપીએલ કંપની દ્વારા ખેડૂત પાસે પ્લોટમાં વાવેતર કરાવ્યું હતું અને માલ ઉતરતા ખેડૂત સેમિનારનું આયોજન પણ કંપની દ્વારા ખેતરોમાં કરવામાં આવ્યું હતું, જેમાં અમીરપુરમાં મોટા પાયે પોતાની જમીનમાં ફ્લાવરની ખેતી કરતા પટેલ હરિભાઈએ પોતાના ખેતરમાં પકવેલ GS85 IMP વિશે ઉપસ્થિત સર્વ ખેડૂતોને વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું અને તૈયાર થવાનો સમય અને તેનો વિઘે ઉતારો અને શું ગરમીમાં પણ પાક ઉપર શું અસર પડે છે કે નહીં તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. તો આ પ્રસંગે કંપનીના અધિકારી અમિતભાઈ પાઠક, સંદીપ બાલિયાન, ખેડૂત હરીશભાઈ, કલ્પેશભાઈ, ભીખાભાઈ, ગોવિંદભાઈ, નિખિલભાઈ સહિત પ્રાંતિજ તથા તાલુકાના મોટા પ્રમાણમાં ફ્લાવરની ખેતી કરતા ખેડૂતો પણ ઉપસ્થિત રહીને તેઓના અભિપ્રાય આપ્યા હતા અને GS85 IMP સહિત કંપની દ્વારા ફ્લાવર અન્ય એક પ્રોડક્ટ્સ ઉપર શીઘ્રા ધરું વિશે પણ ઉપસ્થિત સૌ કોઈ ખેડૂતોને માહિતગાર કર્યા હતા. તો કંપની દ્વારા GS85 સહિત કંપનીની અન્ય પ્રોડક્ટ્સ સુપર શીઘ્રા ધરું વિશે પણ ઉપસ્થિત સૌ કોઈ ખેડૂતોને માહિતગાર કર્યા હતા. તો મોટા પ્રમાણમાં પ્રાંતિજ સહિત તાલુકામાં ફ્લાવર પકવતા ખેડૂતોની લેભાગુ કંપનીઓ દ્વારા નકલી બિયારણ ભટકાળી જતા હોય છે ત્યારે UPL કંપની દ્વારા ખેડૂતોને પ્લોટ ઉપર લઈ જઈ રૂબરૂમાં વાવેતર કરેલ પ્લોટ ઉપર સેમિનારનું આયોજન કરી ખેડૂતોને વિસ્તૃત માહિતી માર્ગદર્શન સચોટ પૂરું પાડ્યું હતું. ત્યારે હાલ તો ફ્લાવર પકવતા ખેડૂતોને ઝડપથી અને ગરમીમાં ઠંડીમાં પણ ટેમ્પરેચરમાં પણ ફ્લાવર જરવાઈ રહે તેવી જાત એટલે કે GS85 IMP મળી રહેતા ફ્લાવર પકવતા ખેડૂતોમાં આનંદ જોવા મળ્યો હતો. સંજય રાવલ, ZSTV, પ્રાંતિજ. ફ્લાવરની ખેતી 10 વર્ષથી કરું છું. એમાં UPL ની આ GS85 વાવી અને એનું અત્યારે ઉનાળું એટલે લગભગ માર્ચ મહિનો એટલે લગભગ ગરમીની સિઝન છે, છતાં પણ એ દરો એનો એટલે જે એનું ફ્લાવર છે એ કમ્પ્લીટ વ્હાઈટ છે એકદમ, અને એનું ઉત્પાદન પણ બીજી બધી કંપનીના કરતાં સારું છે. અત્યારે મેં 800 તો માલ કાઢ્યો જ છે અને જર્મિનેશન પણ આનું બિયારણ જો જર્મિનેશન બીજી કંપનીઓ કરતાં 90% એટલે બીજા બધા 60-70 રહે છે, આ 90% જર્મિનેશન તો શ્યોર મળ્યું છે મને, એટલે બિયારણની રીતે પણ મને ફાયદો થયો છે અને બીજી વેરાયટીની રીતે પણ ઘણો ફાયદો થયો છે. અને આજે ફૂલાવાની રીતે જો ગણવામાં આવે તો મેં પહેલાં એનું સુપર શીઘ્ર ચોમાસામાં વાવેલું અને એની જોડે 15-22 પણ વાવેલું, તો 15-22 ચોમાસાની સિઝનમાં મારે ટોટલી ફેલ ગયું હતું. જ્યારે સુપર શીઘ્ર સિજન્ટાની 15-22 એ એમાં 70% ઉપર ફેલ ગયું હતું, જ્યારે સુપર શીઘ્ર છે એ મને પૂરેપૂરું જર્મિનેશન અને એ ચોમાસામાં પણ એ ટક્કર લીધેલી અને એનું મને સારું ઉત્પાદન મળેલું જે લગભગ 1.25 લાખ રૂપિયાનું ફુલાવર થયું હતું વીઘામાંથી. બસ આટલું. એટલે UPL ની જો વેરાયટી બધી જોઈએ છે એ ચોમાસું, શિયાળો અને ઉનાળો બધામાં સારી ટક્કર લેશે બીજી બધી કંપનીઓ કરતાં. કંપનીનું GS85 ખૂબ જ સરસ આવે છે, કવરિંગ ફૂલ છે, બેઠક બી સરસ છે અને પ્લસ પોઈન્ટ ઓનો સારામાં સારી વસ્તુ એ છે કે 100% નીકળે છે, એક બી પ્લાન્ટ રહી નહીં જતો, એ મોટો ફાયદો છે ખેડૂતોને. અને જર્મિનેશન બી સરસ આવે છે અને વ્હાઈટ વધારે છે, કવરિંગ ફૂલ છે અને બેઠક બી સારી છે, વજનમાં વેટ બી છે. અને 60-65 દિવસ ચાલુ થાય છે અને 75 દિવસ એ 65-75 વાતાવરણ ઉપર નિર્ભર હોય છે, પણ આમ તો 70-70 દિવસની વેરાયટી છે.
65 દિવસે ચાલુ થઈ ગયા છે અને 70 દિવસ બી ચાલુ થાય છે, 75 દિવસ બી ચાલુ થાય છે. જેવો ગ્રોથ તમારો હોય એ પ્રમાણે યુપીએલ સિટકા એડવેન્ચર ડિપાર્ટમેન્ટ જુદું છે, એના કારણે આજે એડવેન્ચર સીડ તરીકે ઓળખાય છે. અને આ કંપનીએ ખરેખર થોડા સમયની અંદર એમ કહું છું સુપર સિગ્રા 235 અને 85 આ ત્રણેય વેરાયટીઓ બહુ સારી છે અને ખેડૂતોને ખરેખર તો અનુકૂળ છે. અને એની અંદર 85માં વધારેમાં વધારે પૈસા જો ખેડૂતો પ્રાંતિજ તાલુકાની અંદર જો કમાતા હોય તો 85માં સારામાં સારું પ્રોડક્શન છે અને ક્વોલિટી સારી છે અને હાઈ ટેમ્પરેચર પણ ચાલે છે. એટલે ખરેખર આ કંપનીનો ખરેખર આભાર માનવો જોઈએ. દૂસરું કે મેં તાજ વેરાયટી કરી હતી 4-5 વર્ષ પહેલાં ભીંડામાં, તો પણ મારે 2 ટાઈમ ટ્રીપ ઉપર કરી હતી તો વીણવી પડતી હતી. એટલે ખરેખર અને ઓકરાની અંદર તમે જુઓ તો ભીંડીની એક એક વેરાયટીઓ અને બહુ સારી છે અને ખરેખર વાવાલાયક છે અને રેઝિસ્ટન્ટ પાવર છે, એટલે વાયરસ સામે પણ લડવાની તાકાત આ વેરાયટીઓ. ખરેખર આ એડવેન્ચરના જે ટીમને અને કંપનીને ખૂબ ખૂબ આભાર. ઇમ્પ્રુવ અપની એક કોલીફ્લાવર ટેમ્પરેટ વેરાયટી એડવાન્ટા સીડ્સ કી ઇસકે પ્લોટ્સ પે આજ હમ એક ફાર્મર મીટિંગ મેં ખડે હૈ ઓર જો ફાર્મર કા ઓપિનિયન હૈ ઉનકે હિસાબ સે યે વેરાયટી 100% કટિંગ હોતી હૈ, 100% ઇસકે જો કટ હોતે હૈ વો ખેત સે પૂરા 100% કરતા હૈ, કોઈ ભી ઓફ ટાઈમ પ્લાન કરતા હૈ. જૈસા કે સર ને ભી બતાયા ફાર્મર કો જો ફાયદા હૈ ઉસકે સીડ્સ પે ફાયદા હૈ, જૈસે નંબર ઓફ સીડ્સ ઇસમે પેકિંગ પે જ્યાદા હોતા હૈ, 2400 સીડ્સ હોતે હૈ ઇસમે 10 ગ્રામ મેં. ઓર એઝ કમ્પેર્ડ ટુ અધર વેરાયટી જો ભી માર્કેટ મેં ચલ રહી હૈ ઇસ ટાઈમ મેં, ઉસકે હિસાબ સે યે વેરાયટી સબસે બેસ્ટ હૈ પરફોર્મન્સ કે હિસાબ સે ઓર માર્કેટ એક્સેપ્ટન્સ કે હિસાબ સે. ઓર આને વાલે જૂન જુલાઈ ટાઈમ મેં હમ લોગ દો વેરાયટી ઓર દેને હૈ, સુપર શિગ્રા ઓર 235 એડીબી 235. તો બસ ફાર્મર લોગ સે યહી હૈ કે આપ 235 ઓર સુપર શિગ્રા લગાએ ઓર જ્યાદા સે જ્યાદા લાભ કમાએ. અભી કોલીફ્લાવર GS85 ટેમ્પરેટ વેરાયટી યુપીએલ એડવાન્ટકી કે પ્લોટ પે ખડે હૈ ઓર યે અભી 75 ડેઝ કા પ્લોટ હો ગયા હૈ ઓર એક્સેલન્ટ પ્લોટ હૈ ઓર ઇસમે જો પ્લાન્ટ્સ આયે હૈ 100% ઇસકા પ્રોડક્શન હૈ, એક ભી પ્લાન્ટ જો હૈ ઓફ ટાઈપ પ્લાન્ટ નહીં હૈ. ઓર યે વેરાયટી કા સોઇંગ જો હમ લોગ રિકમેન્ડ કરતે હૈ વો અક્ટૂબર એન્ડ સે લેકે ડિસેમ્બર એન્ડ તક કરતે હૈ ઓર વેરાયટી કા પરફોર્મન્સ બહુત અચ્છા હૈ. કમ્પિટિટિવ જો કમ્પેરિઝન જો હાઇબ્રિડ હૈ ઇસ એરિયા મેં ઉસકે કમ્પેરિઝન મેં બહુત અચ્છા હૈ, ફાર્મર બહુત ખુશ હૈ.